નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. એક્ટિવ એજ્યુકેશન સ્કૂલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો બાળકો, આપણે આજે LKGમાં ભણવાનું છે. LKGમાં આપણે ઓગસ્ટ મહિનાની બુક અંદર ભણવાનું છે. તો જુલાઈ મહિનાની બુક આપણી પૂરી થઈ ગઈ અને ઓગસ્ટ મહિનાની બુક ભણવાની છે. તો ચાલો બાળકો, બધાએ ઓગસ્ટ મહિનાની બુક કાઢો, તેની અંદર પેજ નંબર 4 ભણવાનું છે. તો ઓગસ્ટ મહિનાની બુક કાઢી અને તેની અંદર પેજ નંબર 4 કાઢો. પેજ નંબર 4 કાઢીને લખ્યું છે, પુનરાવર્તન કરો. પુનરાવર્તન કરો, વિષય છે ગુજરાતી. અને તેમાં લખ્યું છે, ટપકા જોડી મૂળાક્ષર પૂર્ણ કરો. ટપકા જોડીને અક્ષર પૂરો કરવાનો. કક્કો આપેલો છે તેને અક્ષર આપેલો છે, નાના ટપકા આપેલા છે તેને અક્ષર પૂરા કરવાના, તો કે ઘૂંટવાનું છે. તો ચાલો ઘૂંટો. ક ખ ગ ક ખ ગ ક ખ ગ ત્યાર પછી બાજુમાં આપેલો છે ક ખ ગ ઘૂંટવાના છે. ક ખ ગ ક ખ ગ ક ખ અને ગ આવી રીતે ઘૂંટવાનું છે. ત્યાર પછી આપેલું શું છે, જો ચિત્રને જોઈ મૂળ અક્ષર લખો. ચિત્ર શેનું છે એનું એલો પેલો અક્ષર લખવાનો છે, કકાનો. તો શું આપેલું છે, તો કે ખલ. તો ખ ખટારાનું ખલનું ચિત્ર આપેલું છે. તો આ શું છે, તો કે કમળ. તો ક કમળનો નીચે લખવાનો. તો લખો ક કમળનો ક. પછી આપેલું છે તો ગદ્દા. ગદ્દાનું શું થાય, તો કે ગ ગણપતિની ગદ્દા. ત્યાર પછી શું આપેલું છે, ક ફરતું ગોળ કરો. આમાં ક કલમના ગોતી અને ગોળ રાઉન્ડ કરવાનું. તો જો કે અહીંયા પહેલા આપેલો છે, જે અહીંયા નથી અહીંયા આપેલો છે, ત્યાર પછી અહીંયા આપેલો છે. આવી રીતે કરી લીધા પછી ત્યાર પછી શું આપ્યું છે, ખ ફરતું ગોળ કરો. ખટારાનો ખ ગોતી અને ફરતું ગોળ કરવાનું છે. તો અહીંયા આપેલો છે, અહીંયા આપેલું અને અહીંયા આપેલું. તો આવી રીતે આખું 4 નંબરનું પેજ પૂરું કરવાનું છે. તો બાળકો ચાલો ત્યાર પછીના પેજ ઉપર જોવો. ત્યાર પછીના પેજ ઉપર એ પુનરાવર્તન કરો એમ લખેલું છે. જો સૂચના શું આપેલી છે, મૂળાક્ષરો જોઈને લખો. મૂળાક્ષરો પહેલાં ઘૂંટવાના છે પછી લખવાના છે. તો ચાલો ઘૂંટો. ક કલમનો ક ક ક ક તો હવે આ બે બ્લુ લીટી વચ્ચે જ આમ ક બનાવવાનો છે. ક ક ક આવી રીતે લખ્યો. હવે ખ ખટારાનો ખ. તો આવી રીતે પહેલાં ઘૂંટવાનો પછી બનાવવાનો છે. જો હવે અહીંયા ખ ખટારાનો આ બે બ્લુ લીટી વચ્ચે જ બનાવવાનો. આવી રીતે હવે ગ ગણપતિનો ગ ગ
ગ હવે અહીંયા બનાવવાનો ગ ગ ગ આવી રીતે લખવાનું છે ત્યાર પછી સૂચના શું આપી જુઓ ક ફરતું ગોળ કરો આમાં ક કલમના ગોતીને ગોળ કરવાનું તો કે અહીંયા આપેલો છે ક ત્યાર પછી અહીંયા આપેલો અને અહીંયા આપેલો થઈ ગયું ત્યાર પછી આપ્યું છે ગ ફરતું ગોળ કરો તો ગ ગણપતિનો ગોતી અને ગોળ રાઉન્ડ કરવાનું છે તો કે અહીંયા આપેલો છે આપેલો અક્ષર આ બે નથી આ નથી આની ઉપર ગોળ અને આની ઉપર ગોળ આવી રીતે ગ ગણપતિના ગોતીને રાઉન્ડ કરી લીધા ત્યાર પછી શું આપેલું છે જુઓ ચિત્રને તેના મૂળાક્ષર સાથે જોડવાનું જેનું ચિત્ર જી છે તેની આરે જોડવાનું તો પહેલું ચિત્ર શેનું છે તો કે કબૂતરને તો કેની સાથે જોડવાનું ક સાથે તો અહીંથી કબૂતરને ક સાથે જોડો પછી ત્યાર પછી છે ગણપતિનું ચિત્ર તો તેને શેની સાથે જોડવાનું ગ સાથે તો જોડી દો ગ સાથે તો આવી રીતે પાંચ નંબરનું પેજ પૂરું થઈ ગયું તો જુઓ હવે છ નંબરના પેજ ઉપર હવે છ નંબરના પેજ ઉપર મૂળાક્ષર ઘ આપેલો છે ઘનું ચિત્ર દોરેલું પણ છે તો આને શું બોલવાનો ઘ તો તેની બાજુમાં આપ્યું છે મોટો ઘ તેને પહેલાં ઘૂંટવાનો છે તો ઘૂંટો ચાલો બાળકો બોલતું જવાનું અને ઘૂંટતું જવાનું છે ઘ આવી રીતે ઘ ઘૂંટવાનો છે દસ વખત ત્યાર પછી અહીંયા નીચે નાના ખાનામાં ચોરસ ખાનામાં આપેલો પણ ઘૂંટવાનો એટલે કે આ બે બ્લુ લીટી વચ્ચે જ રહેવો જોઈએ અક્ષર જો ઘ ઘ કરનો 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 ક કરનો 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 ક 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 હવે બધા ઘૂંટાઈ ગયા હવે અહીંયા ચોરસ ચોકઠામાં લખવાનું છે આ બે બ્લુ લીટી વચ્ચે જ
લખો ક ક ન ક ક ક ન ખ ખ ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ત્યાર પછી અહીંયા બે કૂટવાના છે ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ ક ક ન ખ આવી રીતે આખું પહેલું પેજ ઘ ઘરનું છ નંબરનું પેજ આવી રીતે આખું પૂરું કરવાનું, વ્યવસ્થિત અક્ષરે અને સારા અક્ષરે કરવાનું છે. તો ત્યાર પછી જો સાત નંબરના પેજ ઉપર ઘ ઘડિયાળનો ઘ થાય, ઘ ઘડાનો ઘર થાય અને ઘ ઘરનો પણ ઘ થાય. તો અહીંયા બોલીને પાછો આપણે ઘ ઘૂંટવાનો છે અને બોલતું જવાનું છે ઘ એમ. તો ચાલો ઘૂંટો બાળકો. ઘ ઘ ઘડિયાળનો ઘ ઘડિયાળનો ઘ ખાલી ઘ પણ બોલી શકાય તો પણ ખાલી ઘ બોલે ઘ ઘ ઘ ઘ ઘ ઘ ઘ ઘ કોકરનો ઘ ઘડિયાળનો ઘ ઘડિયાળનો ઘ ઘડાનો ઘ વ્યવસ્થિત બનાવવાનો છે. ટપકાની બહાર જાય તો પેન્સિલ વડે ઇરેઝ કરી નાખવાનું, પેન્સિલને મીંડા ઉપર જ આખવાની છે. ઘડિયાળનો ઘ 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 ઘડિયાળનો ઘ
ઘડિયાળનો ઘ ઘડિયાળનો ઘ તો હવે અહીંયા બનાવવાનો છે ઘડિયાળનો ઘ તો બનાવો ઘડિયાળનો ઘ ઘડિયાળનો ઘ ક ઘડિયાળનો ક ઘડિયાળનો ક ઘડિયાળનો ક ક ઘડિયાળનો ઘ ક ઘડિયાળનો ક ક ઘડિયાળનો ક ઘડિયાળનો ઘ ક ઘડિયાળનો ક ક ઘડિયાળનો ક ક ઘડિયાળનો ક ક ઘડિયાળનો ક ક ઘડિયાળનો ઘ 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 આવી રીતે આખું સાત નંબરનું પેજ પૂરું કરવાનું. ત્યાર પછી જોવો આઠ નંબર. આઠ નંબરના પેજ ઉપર ચ ચકલીનો ચ આપેલો છે તો અહીંયા બાજુમાં ચ ચકલીના ચને અહીંયા દસ વખત ઘૂંટવાનો છે. વ્યવસ્થિત પેન્સિલ ટપકા ઉપર જ ફેરવાની છે. ચ ચકલીનો ચ ચ ચકલીનો ચ આવી રીતે આમ દસ વખત ઘૂંટી લીધા બાદ અહીંયા નીચે ચ ચકલીના આપેલા છે તેને ઘૂંટવાના. ચાલો ચ ચકલીનો ચ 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 ચકલીનો ચ ચકલીનો ચ ચ ચકલીનો ચ ચ ચકલીનો ચ ટપકા ઉપર વ્યવસ્થિત ન ચાલે તો હીરે ચરવડે હીરે જ કરવાનું. ચ ચકલીનો ચ ચ ચકલીનો ચ ચ ચ ચકલીનો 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 ચ અહીંયા બનાવવાનો ચ ચકલીનો ચ ચ ચકલીનો ચ ચ ચકલીનો ચ
ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ ચો ચકલી નો ચ આવી રીતે આઠ નંબરનું પેજ પણ આખું પૂરું થઈ ગયું. તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળનું પેજ આગળના વિડીયોમાં ભણશું. જય સ્વામિનારાયણ.